જય હિન્દ દોસ્તો. રિસેન્ટલી સુએજ કેનાલ ન્યૂઝમાં હતી. સુએજ કેનાલ જે છે ન્યૂઝમાં હતી કારણ કે અહીં એક એવર ગિવન નામક કાર્ગો શિપ જે છે ફસાઈ ગયું હતું. તો આ કાર્ગો શિપ જે છે એવરગ્રીન નામક કંપનીનું હતું અને આ કંપની જે છે ચાઇનાની છે. તો આ સુએજ કેનાલ જે છે તેને લગતા અગત્યના પરીક્ષાલક્ષી ક્વેશ્ચનની ડિસ્કશન આપણે કરીશું. ટોપિકનું નામ આપીશું આપણે પ્લેસીસ ઇન ન્યૂઝ, એટલે કે ચર્ચામાં રહેલ સ્થળ. સૌથી પહેલા સમજીએ કે આ સુએજ કેનલ એટલે કે સુએજ નહેર અથવા નહેર જે છે કોને કહેવામાં આવે છે, કેનલ કોને કહેવામાં આવતી હોય છે. તો જો સૌથી પહેલા આ રીતની કેનલ હોય છે જનરલી, જેને આપણે કહીએ છીએ લોક સિસ્ટમ વાળી કેનલ, જ્યાં આ રીતે ડોર બાય ડોર જે છે કાર્ગો શિપ આગળ વધે છે અને અહીંયા તમે જોઈ શકો છો પાણીનું લેવલ વધારે ઓછું થાય છે. તો એક્ઝેક્ટલી અહીંયા વાત કરવામાં આવી રહી છે પનામા નહેરની, પનામા કેનલની. આ રીતના જે કાર્ગો શિપ હોય છે પાણીના લેવલ સાથે આગળ વધે છે, દરવાજા ઓપન અને ક્લોઝ થાય છે, જેને આપણે કહીએ છીએ લોક સિસ્ટમ. તો સૌથી પહેલા તમે જોઈ શકો છો અહીંયા આ રીતનું જે છે શિપ ઉપર આવે છે એલિવેશન સાથે અને 1 by 1 પાસ થાય છે અલગ અલગ ગેટ્સમાંથી, જેને કહેવાય છે લોક સિસ્ટમ, જે જોવા મળે છે પનામા કેનલમાં. શું આ લોક સિસ્ટમ સુએજ નહેરમાં જોવા મળે છે? તો ના, સુએજ નહેરમાં લોક સિસ્ટમ જોવા મળતી નથી. જનરલી કોઈ પણ નહેરનું બાંધકામ જે છે ખૂબ જ ટફ હોય છે, પરંતુ 1869ની વાત કરીએ, 1869માં સુએજ કેનલનું બાંધકામ શરૂ થયું હતું અને એ વખતે ત્યાં ફ્રાન્સ એટલે કે ફ્રેન્ચોનું રાજ હતું. પાછળથી અલગ અલગ યુદ્ધો થાય છે અને બ્રિટિશરો સામેના યુદ્ધમાં જે છે, ફ્રાન્સ અને બ્રિટિશરો સામેના યુદ્ધમાં જે છે મોકો મળતા આ જગ્યા જે છે ઇજિપ્ત મેળવી લે છે પાછી, અને ફાઇનલી ઇજિપ્ત 1956માં રિસ્ટોરેશન કરે છે કેનલનું, એટલે કે રાષ્ટ્રીયકરણ, નેશનલાઇઝેશન કરવામાં આવે છે અને સુએજ નહેર જે છે તે ઇજિપ્તના હસ્તગત આવી જાય છે. તો આ શિપ જે છે સુએજ કેનલમાં ફસાઈ ગયું હતું, જેને હવે ફરી એકવાર ફ્રી કરી દેવામાં આવ્યું છે. તો જો સૌથી પહેલા આપણે સમજીએ કે ઇમ્પોર્ટન્ટ કોન્ટિનેન્ટ્સ કયા કયા છે. તો ટોટલ 7 કોન્ટિનેન્ટ છે: નોર્થ અમેરિકા, સાઉથ અમેરિકા, આફ્રિકા, યુરોપ, એશિયા, ઓસ્ટ્રેલિયા એન્ડ એન્ટાર્કટિકા. તો અહીંયા જે ઇન્ડિયા છે, ઇન્ડિયાના લેફ્ટ હેન્ડ ઉપર અહીંથી જે એકદમ પાતળો માર્ગ જોઈ રહ્યા છો તમે, અને અહીંયા એક બીજો એક માર્ગ પસાર થઈ રહ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વચ્ચે જે છે તે ભૂમાર્ગ આવી જાય છે, વચ્ચે જે છે જમીન આવી જાય છે અને બંને બાજુ છે બે અલગ અલગ વોટર બોડી. તો આ બે અલગ અલગ વોટર બોડીને જોડવા માટેનું કામ જે છે કરશે કેનલ, જેને આપણે કહીએ છીએ ગુજરાતીમાં નહેર. તો એક કોમન ક્વેશ્ચન અહીંથી ઉભો થઈ જશે કે સુએજ કેનલ જે છે તે કયા બે વોટર બોડીઝને જોડે છે અથવા કયા બે મહાસાગરોને જોડે છે? યાદ રાખજો, ભૂમધ્ય સાગર અને લાલ સાગર. તો આ બંને સાગરને જોડવાનું કાર્ય કરે છે. આ છે મેડિટેરેનિયન સી અને આ છે રેડ સી, અને ઇંગ્લિશમાં કહેવામાં આવશે મેડિટેરેનિયન સી અને કહેવામાં આવશે રેડ સી. તો સુએજ કેનલ જે છે તે બે અલગ અલગ સાગરોને જોડે છે, એક છે ભૂમધ્ય અને સેકન્ડ છે રેડ સી. આ ઉપરાંત અહીંયા પણ તમે જોઈ શકો છો, માની લો કે અહીંયા ક્યાંક લોકોનો વસવાટ છે, એમને અહીંયા જવું છે, તો એ સી રૂટથી જવા માટે એમને અહીંયાથી ફરીને જવું પડતું હતું, પણ અહીંયા પનામા કેનલ બનાવી દેવામાં આવી એટલે ડાયરેક્ટલી જે છે અહીંથી અહીંયા જવું ઇઝી બની ગયું. સેમ વે અહીંયા પણ એવું જ હતું કે એશિયાનો ઓલમોસ્ટ જે છે ટ્રેડ આ રીતનો થતો હતો કેપ ઓફ ગુડ હોપ થઈને, પરંતુ સુએજ કેનાલ દ્વારા આ વસ્તુ યુરોપના એક્સેસ માટે ઇઝી બની ગઈ. તો વાત કરી કોન્ટિનેન્ટની, સમજીએ આપણે વાત મેપની મદદથી, અને કનેક્ટ કરે છે ભૂમધ્ય સાગર અને લાલ સાગરને સુએજ કેનલ. હવે જો વિશ્વમાં ઘણી બધી કેનલ છે, અમુક કેનલ જે છે સરોવરોને કનેક્ટ કરે છે, અમુક નદીને કનેક્ટ કરે છે, જ્યારે અમુક જે છે સાગરો, મહાસાગરોને પણ કનેક્ટ કરે છે. જેમ કે પનામા કેનલ. પનામા કેનલ જે છે તે પેસિફિક અને એટલાન્ટિક ઓશનને કનેક્ટ કરે છે. યાદ રાખીશું, પેસિફિક અને એટલાન્ટિક ઓશનને કનેક્ટ કરે છે પનામા કેનલ. સુએજ કેનલની આપણે વાત કરી, ભૂમધ્ય સાગર અને લાલ સાગરને કનેક્ટ કરે છે સુએજ કેનલ. તો બે ઇમ્પોર્ટન્ટ કેનલ થઈ ગઈ. આ ઉપરાંત પનામા કેનલ જે છે, પનામા કેનલની લંબાઈ પણ સુએજ કેનલ કરતાં વધારે છે, પરંતુ સુએજ કેનલ ન્યૂઝમાં છે એટલે આપણે યાદ રાખીશું માત્ર સુએજ કેનલની લંબાઈ, ધેટ ઇઝ 193 કિલોમીટર. તો જો હવે સુએજ કેનલ માટે બહુ ડેપ્થમાં ઇન્ફોર્મેશન આપવામાં આવી છે આર્ટિકલમાં, પણ એ આપણા માટે ઇમ્પોર્ટન્ટ નથી. એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈ લઈએ તો તેની લંબાઈ કેટલી છે, ટ્રેડ વોલ્યુમ કેટલો છે અને કયા કયા વોટર બોડીઝને જોડે છે. તો લાલ સાગર જે છે ભૂમધ્ય સાગર સાથે જોડવા માટે અહીંથી તમે જોઈ શકો છો આ રસ્તો આવી રહ્યો છે અને અહીંથી નહેર બનાવવામાં આવી છે, કેનલ બનાવવામાં આવી છે.
તો અહીંયા યાદ રાખીશું કે આ નહેર જે છે તે કોના અંતર્ગત આવે છે? તો એ આવે છે ઇજિપ્ત અંતર્ગત. ઇજિપ્તનું બીજું નામ છે મિસ્ર અને તેની કેપિટલ છે કેરો. આ ઉપરાંત યાદ રાખો કે ઇજિપ્ત કોની સાથે બોર્ડર શેર કરે છે? તો એક છે લિબિયા, સેકન્ડ છે સુદાન અને થર્ડ વન છે ઇઝરાયલ. અહીંયા જે છે ઇઝરાયલ આવી જાય છે. ઇવન એકવાર યુદ્ધની પરિસ્થિતિ બની હતી ત્યારે ઇઝરાયલ દ્વારા જે છે ટેન્ક જે છે આ નહેરની ઉપરથી અહીંયા લઈ જવામાં આવ્યા હતા. અહીંયા તમે જોઈ શકો છો આ કેપિટલ છે કેરો, ઇજિપ્તની કેપિટલ. આ ઉપરાંત ઇજિપ્તની કરન્સી છે મિસ્ર પાઉન્ડ, રાઈટ. મિસ્ર પાઉન્ડ જે છે ઇજિપ્તની હાલની કરન્સી છે. આની સાથે બીજો એક પ્રશ્ન નોંધનીય છે કે ઇજિપ્ત જે છે તે કયા મહાદ્વીપ પર આવેલો છે અથવા કયા કોન્ટિનેન્ટ ઉપર, કયા ખંડ ઉપર આવેલો છે? તો અહીંયા ઓપ્શનમાં તમને ધ્યાન રાખવું પડે એવું બની જશે, કારણ કે અહીંયા આવશે ઉપર આવશે એશિયા, નીચે આવશે, નીચેનો ખંડ છે આફ્રિકા. તમે ધ્યાનથી જોશો તો એશિયા અને આફ્રિકા આ બંને ખંડ ઉપર જે છે ઇજિપ્ત દેશ જે છે વિસ્તરેલો છે. એટલે કે આન્સર જે છે એ અને બી બંને થઈ જશે. આ બંને ખંડ ઉપર જે છે ઇજિપ્ત આવેલું છે. બોર્ડરિંગ કન્ટ્રીઝ વેરી ઇમ્પોર્ટન્ટ, લિબિયા અને સુદાન અને ઇઝરાયલ સાથે ઇજિપ્ત બોર્ડર શેર કરે છે. આ સાથે સાથે પનામા નેની પણ આપણે વાત કરી લીધી છે. અહીંયા એક બંધ પણ આવેલો છે. આ બંધનું નામ છે આસવાન બંધ. આસવાન બંધ અહીંયા તમે જોઈ શકો છો આસવાન બંધ. અને અહીંથી એક નદી પણ ફ્લો કરે છે, ધેટ ઇઝ નાઇલ રિવર, જેને ગુજરાતીમાં નીલ નદી તરીકે પણ ઓળખવામાં આવતી હોય છે. તો આ રીતના બે અલગ અલગ વોટર બોડીઝને સુએજ કેનાલ દ્વારા કનેક્ટ કરવામાં આવી છે. લંબાઈ છે 193 કિલોમીટર. આપણે કેપિટલ, કરન્સી, ડેમ, રિવર અને અલગ અલગ મેપના પોઈન્ટ ઓફ વ્યૂથી ફેક્ટની ચર્ચા કરી લીધી. સંપૂર્ણ માહિતી જે છે સુએજ કેનાલના સંદર્ભમાં હતી, જેને આપણે મેપની મદદથી સમજી. લેક્ચરની PDF ડાઉનલોડ કરવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક તમને કમેન્ટ સેક્શનમાં મળી રહેશે.